ગુજરાત વિધાનસભામાં સત્રના અંતિમ દિવસે વિપક્ષની હાજરીમાં કેગનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો, જેમાં ગુજરાત ઉર્જા વિકાસ નિગમની સૌર નીતિ નીચે ક્ષમતાથી વધારાની વીજળી માટે કરાર કરાયો છે, જેના કારણે રાજ્યના ગ્રાહકો ઉપર રૂપિયા 473.20 કરોડનો વધારાનો બોજો પડ્યો છે. તો વીજ ખરીદી કરારમાં એસઆર પાવર ગુજરાત લિમિટેડને ગુજરાત સરકારે 587.50 કરોડનો લાભ કરાવ્યો છે. તો બીજી તરફ જીએસપીસીએ ઔદ્યોગિક ગ્રાહકો સાથે કરેલા કરારની શરતોના આધારે ભાવ નહીં સુધારાતા 25.37 કરોડની આવકનું રાજ્ય સરકારને નુકસાન થયું છે, જ્યારે ટોરેન્ટ પાવર લિમિટેડને 92.34 કરોડનો લાભ આપીને નુકસાન કર્યું છે. આ ઉપરાંત રાજ્ય સરકારે વીજ નિગમે નાણાકીય હિતનું રક્ષણ નહીં કરતા વિવિધ 10 કિસ્સામાં 141.89 કરોડ રૂપિયાનું નુકસાન કર્યું છે. કેગના રિપોર્ટ અનુસાર વર્ષ 2012-13 દરમિયાન વાણિજ્યિક વેરા કચેરી અને મહેસૂલ વિભાગમાં ઓછી તથા અનિયમિત આકારણી કરવામાં આવી છે. 27 આકારણી એકમોમાં 172 વેપારીઓ પાસેથી 271.22 કરોડનું મહેસૂલ વસૂલ થયું ન હતું. મહેસૂલ વિભાગમાં 43 વેપારીઓ પાસેથી 129.07 કરોડ મહેસૂલની રકમ વસૂલ થઈ શકી નથી. જો વાણિજ્યિક વેરાની વાત કરીએ તો સપ્ટેમ્બર 2004 થી ફેબ્રુઆરી 2013 દરમિયાન વેરાના 50 કસૂરદારોની મિલકત સમયસર હરાજી ન કરાતા 155.65 કરોડની વસૂલાત કરાઈ હતી. તો મહેસૂલ વિભાગની 20 કચેરીઓમાં 80 દસ્તાવેજોમાં ખોટા વર્ગીકરણના કારણે 41.89 કરોડની ડ્યુટી ઓછી મળી હોવાનું કેગના રિપોર્ટમાં સામે બહાર આવ્યું હતું. કેગના અહેવાલમાં અનેક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. આ રિપોર્ટ ગુજરાત વિધાનસભાના અંતિમ સત્રમાં રજૂ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ ઓનલાઇન, અમદાવાદ.